કાંકરેજ તાલુકો અને ઈ કાંકરેજ તાલુકામાં ટોટાણાનું પાદર અને ઈ ટોટાણાના પાદરમાં એક સમર્થ બાવલીઓ જેને કહેવાય, સમર્થ જેને સંત કહેવાય, એવા સદારામ બાપા થઈ ગયા. અરે યાદ કરો એ સમય જેદી આખી બનાસ નદી ગાંડી બને, બનાસ નદીમાં પૂર આવે, આજુબાજુની જમીનો ધોવાવા માંડી, માણસો મરવા માંડ્યા, ગાયું મરવા માંડી, ભેહું મરવા માંડી. બધા માણસોના આંખમાંથી આહુડા નીકળી જાય. 33 કોટીને એમને યાદ કરે એટલું ને આભા મંડળમાં રેલી ભગવતીને યાદ કરે, એ ભોળિયાનાથને યાદ કરો કે તમે મને બચાવો. એ માં આ બનાસ ગાંડી મરશે, અમે માણસું મરી જાશું. બરોબર આખું બનાસ ત્રાહીમામ પોકારી જાય, ગામે ગામના લોકો ત્રાહીમામ પોકારી જાય, સરકારી કર્મચારીઓ થાકી જાય, વૈજ્ઞાનિકો આવીને થાકી જાય, પણ બનાસ નદીમાં પૂર પાછું ના વળે. પણ એ સમયે બધા માણસે એટલી ખબર પડી કે જે સમયે આપણા દેશમાં કોઈ પણ જાતનું એ નુકસાન થાય કે કદાચ આ દેશમાં કોઈ પણ જાતનું સંકટ આવે ને તો એ સંકટમાંથી પાર ઉતારે તો આ દેશનો સંત ઉતારી હતો. અને બધા માણસો ભેગા થયા. હાલના આપણા ટોટાણાના પાદરમાં સદારામ બાપા પહેણ જાય અને સદારામ બાપાને જઈને કીધું કે એ બાપા, બનાસ નદી ગાંડી બની છે, બનાસ નદીમાં પૂર આવ્યું, બધા માણસો ગાયું ભેહું મરવા માંડી, અમારા ખેડૂતોના ઈ પાક ધોવાવા માંડ્યા, અમારી જમીનો ધોવાઈ જાય. બાપા અમે હું ખાશું અને અમે હું પીશું, દાદા તમે લાજ રાખો. અને એ સમય મારા દેશનો એક સંત બાવલીઓ ઊભો થાય. બાપ, આ દેશના સંતની તાકાત, આ દેશના સાધુડા બાવલિયા ભગવા ભેક ધારી ઈ જોગીડાની તાકાત હું કે ઈ સમય મારા સદારામ બાપા ધીરા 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 ડગ માંડી ઈ બનાસ નદીના કિનારે જાય. બરોબર ડાબો ને જમણો હાથ ભેગો કરે, બંને હાથમાં એક શ્રીફળ લે અને બનાસ નદીને જઈને કીધું તું કે બનાસ, તું તો ગંગાનું સ્વરૂપ છે, પણ કદાચ હું ટોટાણાના પાદરમાંથી હું સદારામ બાપુ આવ્યો હોય અને મારા નામથી એકવાર મારી ભગવતીનું આરાધન થઈ ગયું હોય, મારા મંત્રના ખોડિયામાંથી એકવાર મારા રામનું નામ લેવાઈ ગયું હોય ને, તો એ બનાસ તારું પૂર પાછું ખેંચી લે. અને મારા દેશનો સંત બાવલીઓ બે હાથમાંથી એક શ્રીફળ બનાસ નદીમાં પધરાવે અને આખી બનાસ નદીનું પૂર પાછું વાળી દે. મારા દેશના સંતની તાકાત. હું તો ફરીવાર કહું છું કે જે સમયે ભારત દેશમાં ઈ સંકટના વાદળા આવી જાય, ઈ સંકટના વાયરા વાવા માંડે, ઈ સમયે આ દેશનો સંત બચાવી શકે, આ દેશનો બાવલીઓ બચાવી શકે, આ દેશનો જોગીડો બચાવી શકે. દરેકને જય અર્બુદા.